राठौड़ નામના બાળકની મદદ માટે ફાળો એકત્રિત કરતી જૂનાગઢ કરણી સેના। ધૈર્યરાજસિંહ રાઠોડ નામના બાળકની બીમારીમાં અંદાજે 22.5 કરોડ જેટલો ખર્ચ સામે જૂનાગઢ રાજપૂત કરણી સેના દ્વારા ફાળો એકત્રિત કરવા લોકોને અપીલ કરાય। કોઈપણ જાતના ભેદભાવ વગર સર્વજ્ઞાતી સમાજને જૂનાગઢ રાજપૂત કરણી સેના દ્વારા લોકોને અપીલ કરવામાં આવી છે। ત્યારે જૂનાગઢના યુવકો દ્વારા સાબલપુર ચોકડી, ભવનાથ, શક્કરબાગ, મોતીબાગ, માંગનાથ, ઝાંઝરડા ચોકડી, જૂનાગઢના તમામ વિસ્તારમાં ખડેપગે રહીને વેપાર ધંધા બંધ કરીને ધૈર્યરાજસિંહને બને એટલી મદદ કરવા મેદાને આવ્યા છે। જયદ્રીજ કુમાર એક બાળક દ્વારા પણ કહેવાયું હતું કે આજે ધૈર્યરાજસિંહ ભાઈને તમારી જરૂર છે। અને આ બાળક છે જે ધૈર્યરાજસિંહ, એની મદદ માટે અમે ફંડ ફાળો ભેગો કરવા નીકળ્યા છીએ અને કોઈ પણ જ્ઞાતિ જાતિના ભેદભાવ વગર સર્વ જ્ઞાતિઓને અમે અપીલ કરીએ છીએ કે આમાં બને એટલું દાન કરે। દાન એ જ મહાદાન છે અને બાળક એ ભારતનું ભવિષ્ય છે। ભવિષ્યને ઉજળું કરવા માટે અમે જે આ પ્રયત્નો કરી રહ્યા છીએ એમાં સર્વ જ્ઞાતિ જૂનાગઢની અમારી અરે સહમત છે। પોલીસ પ્રોટેક્શન, પોલીસ પણ અમારી સાથે છે। ભારત સરકાર દ્વારા દવા પર ટેક્સને બાદ કરવામાં આવ્યો છે, જ્યારે 16 કરોડની મદદની જરૂર છે। લોકોની માનવતાને પણ 100-100 સલામ છે કે રસ્તા પર ધૈર્યરાજસિંહને મદદ કરવા માટે નાનામાં નાના વાહન ચાલકો અને મોટામાં મોટા વ્યક્તિઓ પણ આ બાળકની મદદે આવ્યા છે। કારણ કે ભારત વર્ષના બાળકને કોઈ પણ પ્રકારના નાત જાતના ભેદભાવ વિના બને તેટલી મદદ કરવી એ એક નાગરિક તરીકે આપણી ફરજ છે। જૂનાગઢ રાજપૂત કરણી સેના દ્વારા જૂનાગઢ ટ્રાફિક પોલીસનો અને લોકોનો આભાર વ્યક્ત કર્યો અને જણાવ્યું છે કે તમારો 1 રૂપિયો આ બાળકની જિંદગી બચાવી શકે છે। સવારથી નીકળી ગયા છીએ, આજે 1 દિવસ 2 દિવસ 10 દિવસ જેટલું અમારથી થશે એટલું અમારી તૈયારી છે। પોતાના કામ ધંધા બંધ રાખી, બધું બંધ રાખીને આજે તો સંડે છે, બાકી કાલે અમે સોમવાર અત્યારે ભવનાથ કરીને બધા ટ્રાફિક પોઈન્ટ પર લઈ અને અમે જેટલું બને એટલી મદદ કરવાની તૈયારીમાં છીએ। શું અપીલ કરવા માંગો છો? અપીલ એ જ કે ટૂંકમાં આ છોકરાને 3 વર્ષના બાળકની એક જિંદગી બચી જાય અને આગળ ટૂંકમાં એને જે કાંઈ ટૂંકમાં કરવા એ કુદરત એને ટૂંકમાં આગળ વધારે અને એ જિંદગી ટૂંકમાં પાછા ભારતને ઉપયોગી થાય એવી વસ્તુ સાથે અમે અપીલ કરી રહ્યા છીએ। વનરાજ ચૌહાણ સાથે અશોક બારોટ, GTV ન્યૂઝ, જૂનાગઢ।